હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પ્રોટીન ફાઇબરથી ભરપૂર લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા. ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવામાં નથી તમારે દાળ ચોખા પલાળવા, નથી આથો લેવો કે નથી વધારાની કોઈ મહેનત કરવી. સાથે આપણે ખાટી મીઠી ટમેટાની ચટણી પણ બનાવશું. તો ફ્રેન્ડ્સ, આજ સુધી જો તમે ક્યારેય લીલી મકાઈના ઢોકળા ના બનાવ્યા હોય ને તો એક વખત ચોક્કસ આ ઢોકળા ટ્રાય કરજો. ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવશે. તો ચાલો બનાવીએ ઇન્સ્ટન્ટ લીલી મકાઈના ઢોકળા. મકાઈના નવા ઢોકળા બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝની લીલી મકાઈ લીધેલી છે. ફ્રેન્ડ્સ, તમે ફ્રોઝન મકાઈનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે સિઝન છે અને માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં લીલી મકાઈ આવે છે. તો લીલી મકાઈનો ઉપયોગ કરી અને આજે આપણે સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બનાવવાના છે. તો અહીંયા મકાઈના આપણે 2 ભાગ કરી લેશું. તમે જુઓ કે એકદમ તાજી અને કૂણી હોવાથી મકાઈ તરત જ કટ થઈ જાય છે. હવે તમે ઈચ્છો તો મકાઈને છીણીને પણ એની પેસ્ટ બનાવી શકો છો, પણ આપણે એકદમ ઇન્સ્ટન્ટ આજે ઢોકળા બનાવવાના છે તો બધી પ્રોસેસ ઇન્સ્ટન્ટ જ કરશું. 2 ભાગ કરેલી મકાઈ એક ભાગ સાઈડ પર રાખી દઈશું અને બસ આવી રીતે તમે ઊભું રાખશો ને અને ચાકુથી આ રીતે કરશો એટલે બધા જ મકાઈના દાણા ફટાફટ અલગ થઈ જશે. મકાઈના દાણા અલગ કરવા માટે બને ત્યાં સુધી આ રીતે ધારદાર ચપ્પુ લેવાનું, જેથી ઝડપથી દાણા અલગ થઈ શકે. અહીંયા મકાઈના દાણા અલગ કરી લીધા છે. હવે મકાઈના દાણા છે ને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. અહીંયા મેં થોડા મકાઈના દાણા અલગ રાખેલા છે. આ દાણા બેટર સાથે આખા જ નાખશું. લીલી મકાઈનો ક્રન્ચી સ્વાદ આ ઢોકળામાં બહુ મસ્ત લાગે છે. અને બાકીની મકાઈ આપણે મિક્સર જારમાં લઈ લીધી છે. હવે મકાઈની સાથે થોડા લીલા મસાલા પણ ઉમેરશું, જેમાં મેં થોડા મરચાંના ટુકડા, 7 થી 8 લસણની કળી, થોડું આદું અને 15 થી 20 મીઠા લીમડાના પાન આ રીતે સમારી લીધા છે. ફ્રેન્ડ્સ, મકાઈના ઢોકળામાં મીઠા લીમડાનો બહુ સરસ ટેસ્ટ આવે છે. હું તો ખાસ ઉમેરું છું, તમે પણ ઉમેરજો. તો બધો જ લીલો મસાલો આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને પીસી લેશું. અહીંયા જુઓ, મકાઈની આ રીતે દરદરી પેસ્ટ કરી લીધી છે. એકદમ ફાઇન ચટણી જેવું મેં નથી પીસેલું. પીસેલી મકાઈ છે ને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહ્યા છીએ તો બેટર સાથે જ આપણે 1 કપ રવો ઉમેરશું. રવો તમારા ઘરમાં જે હાજર હોય એ ઉમેરી શકો છો. અને ઢોકળાને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે 1/4 કપ ચોખાનો લોટ ઉમેરી રહી છું. અને સાથે અડધો કપ દહીં પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, દહીં થોડું ખાટું હશે ને તો ઢોકળાનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે એની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર પણ ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, મેં તમારી સાથે 4 થી 5 ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી શેર કરેલી છે, જે મારા બધા વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે. બધી રેસીપી એવી છે કે માત્ર 20 જ મિનિટમાં તમે ઢોકળા તૈયાર કરી અને સર્વ કરી શકો. અને બધા જ ઢોકળાની રેસીપી તમને ઉપર આઈ બટન પર મળી જશે. અહીંયા તમે જુઓ કે બધું મિક્સ કરી લીધું છે. બેટર થોડું થીક છે. હવે આપણે જે કપ ભરીને દહીં લીધેલું ને એ કપ ભરીને જ અત્યારે મેં પાણી લીધેલું છે. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જશું અને બેટર સાથે મિક્સ કરતા જશું. બધું જ પાણી ઉમેરી દઉં છું. રવો અને ચોખાનો લોટ છે એ પાણી એબ્ઝોર્બ કરશે, એટલે બેટર પાતળું થવાની તમે ચિંતા ના કરો. બેટર આ રીતે આપણે પાતળું જ કરવાનું છે. અહીંયા બધું મિક્સ કરી દેતા તમે જુઓ કે આ રીતે આપણે બેટર તૈયાર કરેલું છે. વધારે થીક નથી રાખવાનું. ઢોકળાનું બેટર હંમેશા પાતળું રાખવાનું. ઢોકળાનું બેટર થીક રાખશો ને તો ક્યારેય પણ તમારા ઢોકળા પોચા અને જાળીદાર તૈયાર નહીં થાય. હવે બેટર ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું. બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવા માટે સ્પેશિયલ ચટણી પણ બનાવી લઈએ. તો આ નવી અને સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય ને એટલે 8 થી 10 કળી લસણ, સાથે 1 મોટી ડુંગળીના ટુકડા, થોડું આદું અને 3 ટમેટાં મેં આ રીતે 2 ભાગ કરી લીધા છે. બધી જ સામગ્રી કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને બધી જ સામગ્રી સરસ સાંતળી લઈશું. ટમેટાં આ રીતે પલટાવતા રહેશું એટલે ટમેટાં બધી બાજુ સરસ કૂક થઈ જાય
અને આગળની પ્રોસેસ કરવામાં આપણને સરળતા રહે. ફ્રેન્ડ્સ, રસોઈ બનાવવામાં તમે એક વાતની ખાસ કાળજી રાખશો. હંમેશા ધીમા ગેસ પર જ રસોઈ બનાવવાની. ધીમા ગેસ પર રસોઈ બનાવશો ને એટલે બધી વાનગીના પોષક તત્વો જળવાઈ રહેશે, સાથે સાથે તમારા વાસણ પણ બિલકુલ દાઝ્યા નહીં થાય. એક કઢાઈ ફ્રેન્ડ્સ છેલ્લા હું 32 વર્ષથી ઉપયોગમાં લઉં છું. થોડી વાર પછી એ કઢાઈ પણ તમને બતાવું. તમને એવું લાગે કે જાણે અત્યારે જ હું બજારથી લાવી છું. મારો પ્રયત્ન હંમેશા તમને કંઈક નવું જણાવવાનો જ હોય છે. એવું નથી કે આપણી ચેનલ પર તમને ખાલી હું કુકિંગ રેસીપીઓ જ જણાવું. અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણે કઢાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને ટમેટા પરથી એની છાલ પણ અલગ થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બધી જ સામગ્રી સરસ ઠંડી થવા દેશું. થોડી વાર પછી અહીંયા જોઈએ ને તો ટમેટા સોફ્ટ થઈ ગયા છે અને ટમેટા પર રહેલી આની છાલ છે ને આસાનીથી અલગ થઈ જાય છે. તો આ રીતે આપણે બધા ટમેટા ઉપરથી ફોતરી અલગ કરી લેશું. તો બધા ટમેટા ઉપરથી છાલ અલગ કરી લીધી છે. હવે આ બધી સામગ્રી સરસ ઠંડી થઈ ગઈ છે તો ચટણી બનાવી લઈએ. અહીંયા મિક્સર જાર લીધેલો છે. શેકેલી બધી જ સામગ્રી આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ચટણી એટલી મસ્ત તૈયાર થાય છે ને કે શાકની જગ્યાએ બનાવશો ને તો પણ ચાલશે. બધી સામગ્રી મિક્સર જારમાં લીધા પછી 1 ચમચી વરિયાળી ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું અને 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. થોડું લાલ મરચું ચડિયાતું ઉમેરશો ને તો ચટણી વધારે ટેસ્ટી થશે. અને થોડો મીઠો સ્વાદ આપવા માટે 1 ચમચી જેટલું ગોળ ઉમેરશું. આ ચટણી આપણે ઢોકળા સાથે ખાવા માટે બનાવીએ છીએ એટલે થોડું પાણી પણ ઉમેરી દઈશું જેથી ચટણી એકદમ મસ્ત પીસાઈ જાય અને થોડી પાતળી પણ થાય. હવે ચટણી પીસી લેશું. ચટણી પીસી લીધી છે અને ફ્રેન્ડ્સ, ચટણીનો કલર જુઓ કેટલો મસ્ત આવેલો છે. પીસેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ ચટણી એટલી સ્વાદિષ્ટ બને છે ને કે ખાવાની ખૂબ જ મજા પડશે. અને આ ચટણી એક વખત બનાવી અને તમે 8 થી 10 દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. હવે ચટણી સાઈડ પર રાખી દઈશું અને આપણું બેટર જોઈ લેશું. હવે થોડી વાર પછી બેટર જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે આપણું બેટર થોડું થીક થઈ ગયું છે. રવો અને ચોખાનો લોટ પાણી એબ્ઝોર્બ કરી અને સરસ ફૂલી પણ ગયા છે. બેટર થોડું પાતળું કરવા માટે પાણી ઉમેરશું. હવે અત્યારે બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ તૈયાર છે. હવે આ ઢોકળા સોફ્ટ અને સ્પોન્જી બનાવવા માટે એક મિશ્રણ તૈયાર કરી લઈએ. બેટર સાઈડ પર રાખી દઈશું અને એક મિશ્રણ તૈયાર કરી લેશું. તો એક વાટકી લીધી છે. એક મોટા લીંબુનો રસ લેશું. લીંબુના રસ સાથે 1 ચમચી જેટલું પાણી ઉમેરશું અને લીંબુનો રસ સાથે આપણે 1/2 ચમચી જેટલો કુકિંગ સોડા ઉમેરશું. અહીંયા જુઓ, લીંબુના રસ સાથે સોડા ઉમેરતા જ સોડા સરસ એક્ટિવેટ થઈ ગયા છે અને બસ તરત જ આપણે જે લીંબુ અને સોડાનું મિશ્રણ છે ને એ બેટરમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. તો તમે જુઓ કે સોડા લીંબુ રસનું મિશ્રણ આપણે ઉમેર્યું ને ત્યાં જ આપણું બેટર સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે. અને લીંબુના રસ સાથે આપણે સોડા ઉમેરેલા ને એટલે લીંબુની ખટાશ પણ થોડી બેટર સાથે આવેલી છે. ઢોકળા સરસ ખાટા મીઠા તૈયાર થશે. હવે ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે ને એ માટે 2 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરશું. ઢોકળામાં બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. સિંગ તેલથી ઢોકળામાં બહુ મસ્ત સ્વાદ આવે છે. અને સાથે જ આપણે જે મકાઈના દાણા રાખેલા છે ને એ પણ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું. તૈયાર કરેલું મિશ્રણ ગ્રીસ કરી અને થાળીમાં ઉમેરી દઈશું. અહીંયા મારે ઢોકળા કડાઈમાં સ્ટીમ કરવાના છે એટલે બેટર આપણે થાળીમાં ઉમેરશું. થોડું તેલ ઉમેરેલું છે અને તેલ આ રીતે થાળીમાં સરસ ગ્રીસ કરી લેશું.
તૈયાર કરેલું બેટર થાળીમાં ઉમેરી દઈશું. થાળી સહેજ આ રીતે હલાવશો ને એટલે ઢોકળાનું બેટર થાળીમાં એકદમ સરસ પથરાઈ જશે. ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. આ બધી પ્રોસેસ કરો ત્યાં સુધીમાં કડાઈમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. ઢોકળા આપણે કડાઈમાં સ્ટીમ કરવાના છે. ફ્રેન્ડ્સ, આગળ મેં તમને કહેલું ને કે 32 વર્ષથી આ કડાઈ વાપરું છું. તમે કડાઈની કન્ડિશન જોઈ શકો છો. એકદમ ચોખ્ખી, અત્યારે નવી લઈ આવ્યા હોય ને એટલી મસ્ત મારી કડાઈ ચોખ્ખી છે. તો કડાઈ બિલકુલ કાળી ના પડે ને એ માટે એક લીંબુનું છોતરું રાખશું, સ્ટેન્ડ રાખશું અને બસ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને ઢોકળાને 15 મિનિટ સ્ટીમ કરી લેશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. અહીંયા મેં એક ટૂથપીક લીધેલી છે. સેન્ટરમાં નાખશું તો તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે ઢોકળા મસ્ત કૂક થઈ ગયા છે. તો તૈયાર થયેલા ઢોકળાની થાળી આપણે બહાર કાઢી લેશું અને બાકી આપણે થોડું બેટર વધેલું ને તો મેં નાની થાળીમાં રાખી દીધું છે. એ પણ સ્ટીમ કરવા મૂકી દઈશું. આ ઢોકળા ઉપર આપણે એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો અહીંયા મેં તડકા પેનમાં તેલ ગરમ કરી લીધું છે. 1 ચમચી રાઈ ઉમેરશું. રાઈની સાથે 1 ચમચી સફેદ તલ, 1 મરચાંના ટુકડા અને સાથે થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરશું. વઘાર સરસ સોતે કરી લેશું. અહીં આપણો સ્પેશિયલ વઘાર તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલી થાળી ઉપર આપણે વઘાર આ રીતે રેડી દઈશું અને વઘારને સરસ ફેલાવી લેશું. થોડી ફ્રેશ સમારેલી કોથમરી પણ છાંટી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઢોકળાનો લુક જુઓ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. અને સાથે જો આવી સ્પેશિયલ ચટણી મળી જાય ને તો પછી ઢોકળા ખાવાની મોજ પડી જાય. હવે ઢોકળા ઉપર કટ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, ઢોકળા કટ થાય છે ને ત્યાં જ તમને અંદાજ આવી જતો હશે કે આપણા ઢોકળા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે. જાડી તો જુઓ તમે. હાથ અડે ને ત્યાં જ તૂટી જાય ને એટલા મસ્ત આ ઢોકળા તૈયાર થયેલા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ ઢોકળા ટેસ્ટીની સાથે ખૂબ જ હેલ્ધી પણ તૈયાર થાય છે, કારણ કે આપણે લીલી મકાઈનો ઉપયોગ કરેલો છે અને સાથે આ રીતે મસ્ત મજાની આપણે ચટણી પણ બનાવેલી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.